સુકારી કહેવા લાગ્યો, મારા માટે 100 આવા ગયાજીમાં શ્રાદ્ધ કરશો તો પણ મારી આ યોનિથી હું મુક્ત નહીં થાઉં. અને પછી સૂર્યની ઉપાસના કરી અને પ્રેરણા થઈ કે ભાઈ ભાગવતનું આયોજન કરો, ભાગવત પારાયણ કરો, એના દ્વારા આનો ઉદ્ધાર થશે. ભગવદ્ કથા કરવા માટે ગૌકર્ણજી તત્પર થયા. ઘણા શ્રોતાઓ કથા શ્રવણ કરી અને પછી ઓલા એક વાંસમાં આવીને, કારણ કે પ્રેત યોનિમાં વંટોળિયા રૂપે ફરતો હતો એટલે વાંસમાં આવીને, પોલા વાંસમાં આવીને બેસી ગયો. પેલા દિવસની કથા પૂરી થઈ, વાંસની ગાંઠ ફાટી. 7 દિવસમાં 7 ગાંઠ ફાટી. ઈ વાંસની ગાંઠ નહીં, ઈ વાસનાની ગાંઠથી મુક્ત થઈ ગયો. જે 7 પ્રકારની વાસનાઓ બતાવી છે. અને એક દિવ્ય વિમાન એને લેવા માટે આવ્યું. એ વિમાનમાં ઈ બેઠો ત્યાં ઓલા ગોકર્ણજીએ કીધું, અરે એક મિનિટ, આ કથા તો બધાએ સાંભળી, ખાલી આને કાં લઈ જાઓ? અમને આ બધા બેઠા છે. પાર્ષદો કહેવા લાગ્યા કે જેટલી એકાગ્રતાથી કથા આ ધંધુકારીએ સાંભળી છે એવી એકાગ્રતા બીજામાં નથી. અને પછી ફરીથી ગોકર્ણજીએ કથાનો પ્રારંભ કર્યો અને બધાએ બહુ સાવધાનીથી કથા સાંભળી. દિવ્ય વિમાન લેવા આવ્યું અને બધાએ વિમાનમાં બિરાજીને વૈકુંઠ ધામમાં ગયા. બોલીએ શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી ગોકર્ણજી મહારાજ કી જય. તો આ ભાગવત કથા શ્રવણ માત્રથી ધંધુકારી જેવો દુરાચારીનો પણ ઉદ્ધાર થઈ ગયો. અષાઢ માસમાં ગોકર્ણજીએ આમના માટે, ધંધુકારી માટે કથા કરી ને પછી બીજા બધા શ્રોતાઓ માટે ફરીથી શ્રાવણ માસમાં કરી. બધાએ કથા સાંભળી હતી પણ બધાને પહેલી વારમાં ફલરૂપ ન થઈ. શું કારણ? તો ભાગવત કથા ફલરૂપ ન થવાના 8 અવરોધ છે. ધ્યાન આપો, કથામાં બધા આવીને બેસે છે પરંતુ કથા ફલરૂપ કેમ નથી થતી? તો 8 અવરોધ છે. પહેલો અવરોધ, એક તો અધ્રડ જ્ઞાન, એટલે કે કેવલ ઉપદેશમાં રહેલું જ્ઞાન. કેવલ ઉપદેશ મેં હૈ, ક્રિયા મેં નહીં હૈ, એવું જ્ઞાન. ઘણી વખત સત્ય શું છે આપણે જાણીએ છીએ, સત્ય શું, અસત્ય શું, આવું ન કરવું જોઈએ, એ જાણતા છતાં પણ આપણે એવો વર્તન કરતા હોઈએ છીએ. ખબર છે, કોઈની નિંદા ન કરાય, અસત્ય ન બોલાય, તો પણ કેવલ એ જ્ઞાન ઉપદેશમાં છે, એ ચરિત્રમાં નથી આવ્યું. અદ્રઢ જ્ઞાન, બીજાને શિખામણ બહુ આપતા હોઈએ પણ ઓલો પણ આપણી પાસેથી આવી જ કંઈ અપેક્ષા રખે છે, એ આપણે ભૂલી જઈએ છીએ. જેવું તમે બીજાથી અપેક્ષા રાખો છો સૌથી પહેલા એવું તમે એને આપો તો તુમ જો ચાહતે હો તુમકો મિલેગા. આપણે બીજાથી માન ચાહીએ તો બીજાને માન આપો. જે તમે વાવશો એ જ ફળ મળવાના, ફળ એનું જ આવવાનું છે. તમે બીજાથી માનની અપેક્ષા કરો, સન્માનની અપેક્ષા, તો માન દો, સીધા હિસાબ છે. મનુષ્ય પોતાના અધિકાર માટે લડતો હોય તો તારી ફરજ એને તો તું યાદ કર. વી ઓલવેઝ ફાઇટ અબાઉટ અવર રાઇટ્સ. આ મને મળવું જોઈએ, આ મારા અધિકાર. આજે આપણે ભારત દેશમાં જોઈએ પોતાના અધિકારો માટે, સારી વાત છે, પોતાના અધિકાર માટે સ્ટેપ કોઈ પણ વ્યક્તિ આગળ લઈ શકે લોકતંત્રના હિસાબથી. પરંતુ એની સાથે આપણી કંઈક ડ્યુટીઝ, આપણી ફરજ પણ જોડાયેલી છે. એ ફરજ પણ આપણે, પછી આધ્યાત્મનું ક્ષેત્ર હોય, સામાજિક ક્ષેત્ર હોય, એક વૈષ્ણવ તરીકેની આપણી ફરજ હોય કે એક ભારતના નાગરિક તરીકેની આપણી ફરજ હોય, એ પ્રામાણિકતાથી આપણી ફરજને નિભાવવી પડે. એ ફરજ નિભાવીએ નહીં, પોતે આપણે બધી ચોરીઓ કરતા જઈએ, પછી ઇન્કમ ટેક્સ હોય કે આ હોય ને, પછી આપણે નેતાઓને કોઈને પણ ગાળો આપીએ, તો ભૈયા તું બી તો ચોર હે,
तू छोटा चोर वो बड़ा चोर, चोर तो चोर है। We always fight about our rights, but we forget our duties. हम अपने अपने duties, अपने कर्तव्यों को भूल जाते हैं। तो पहला तो कर्तव्य परायण बनो, पछी तमे तमारा अधिकार माटे लड़ो, पछी कोई पण क्षेत्र केम न होय। कर्तव्य परायणता थी चरित्र नु निर्माण थाय छे। અને એ કર્તવ્યપરાયણતા આપણને આ ધર્મગ્રંથોના માધ્યમથી વ્યક્તિ કર્તવ્યપરાયણ બને છે ત્યારે એનું ઉજ્જવલ ચરિત્ર થાય છે। એટલે પહેલું અવરોધ જે છે કેવલ ઉપદેશમાં રહેતો જ્ઞાન ક્રિયામાં નથી આવતું, તો એવા જીવને કથા ફલીભૂત નથી થતી। બીજો દોષ અવરોધ બતાવ્યો કે પ્રમાદથી કરેલું શ્રવણ ધ્યાન વગર આમ તેમ જોયા કરીએ, સાવધાની ન હોય, પ્રમાદથી શ્રવણ કરતા હોય, આલસ આવતો હોય, એટલે તો ભાગવતની જે વિધિવિધાન આવે છે ને એમાં અમુક પછી ફલાહારની વ્યવસ્થા કે ભાઈ ફલાહાર કરો, પછી એવી પણ જડતા નહીં કે ભૂખ્યા રહો, શરીર અસ્વસ્થ હોય બીમાર હોય તો પછી કંઈ ભોજન પણ કરી લેવું જોઈએ, પણ એટલું હોવું જોઈએ કે કથામાં પ્રમાદ ન આવે। એટલે હવે રાત્રે કથા સાંભળવા આવતા હોય તો પછી આ થોડુંક હલકું રાખવાનું, અને પછી એવું દબાઈ દબાઈને આવ્યા હોય ને પછી તો આ ઠંડનો સમય, હવા ચાલતી હોય, મધુર સંગીત વાગતું હોય, પછી તો ઝોલા જ આવે ને, પછી પ્રમાદ આવે। એટલે પછી જેટલું આમ હલકો રાખો આપને આપકો થોડા સા, તો શું પ્રમાદ ન રહે। તો એ પ્રમાદ એના લીધે કથા ફલરૂપ ન થાય। ત્રીજો અવરોધ છે સંદિગ્ધ મંત્ર, એટલે કે ગુરુ પરંપરા દ્વારા આપણે દીક્ષિત ન થયા હોઈએ। ગુરુ દ્વારા આપણને દીક્ષા ન મળી હોય, કંઠી ન મળી હોય, કંઠી કે મંત્ર ગમે તે મનમાં આવી જાય, એની મંત્ર બોલવા લાગે, એ મંત્ર ક્યારેય ફલીભૂત ન થાય, જ્યાર સુધી એ મંત્ર ગુરુ દ્વારા આપણને ન મળે એ મંત્ર ફલીભૂત થતું નથી। જ્યાર સુધી એ કંઠી ગુરુ દ્વારા આપણને ન મળે, અને એ પણ ગુરુ પાછા કેવા, કોની શરણમાં આપણે જઈએ, કેવા ગુરુનો આશ્રય આપણે લઈએ, એ વિવેક આપણે રાખીએ। બાકી આજના આપણા સમાજમાં તો બહુ વ્યભિચાર વધી ગયો છે, બહુ ઘણા એવા પાખંડી ગુરુઓ પણ વધતા ગયા છે, એવા એવા પાખંડીઓ। એટલે આચાર્યો આપણને, આ ધર્મશાસ્ત્રો આપણને સાવધાન કરે છે કે ગુરુ પરંપરા, જ્યાં એક ગુરુ પરંપરા ચાલે છે, ઘણી અલગ અલગ પરંપરાઓ આપણા સમાજમાં છે, આધ્યાત્મિક ક્ષેત્રમાં, તો જે ગુરુ પરંપરાથી જે સંપ્રદાય ચાલી રહ્યો છે, જેમ આપણે આ વલ્લભી સંપ્રદાયની વાત કરીએ આપણા સંપ્રદાયની, તો એ જ અખંડ ભૂમંડલાચાર્ય જગદગુરુ શ્રી મહાપ્રભુજીના વંશજો દ્વારા, કારણ કે સ્વવંશે સ્થાપિતા શેષ સ્વમહાત્મ્ય સ્મે આપહ, આપણે એમના વંશને પણ શ્રી મહાપ્રભુજી સ્વરૂપ માનીને એમને વંદન કરીએ છીએ। મૂળ તો આપણા બધાના ગુરુ કેવલ અને કેવલ શ્રી મહાપ્રભુજી છે, અમારે ગુરુ કોણ, શ્રી વલ્લભ બસ, અને પછી જેટલા પણ સ્વરૂપે ગુરુદ્વાર, એમાં આપણી એટલી જ નિષ્ઠા, એટલી જ ભાવના જેટલી શ્રી વલ્લભમાં, એટલે જ જ્યારે પણ આચાર્ય બાલકો પધારે તો સૌથી પહેલાં વલ્લભા દેશ કી જય, એ જ વલ્લભનું જ આપણે ધ્યાન ધરીને આપણે જયઘોષ કરતા હોઈએ, પછી આપણી બુદ્ધિમાં એ ભેદ પણ ન હોવો જોઈએ। તો એ ગુરુ પરંપરા દ્વારા જ્યારે આપણે મંત્રથી દીક્ષિત થઈએ ત્યારે કથા ફલીભૂત થાય। જો આપણે દીક્ષા ન લીધી હોય, ખાલી એક દેખાવામાં આવીને આજે લોકો ચમત્કારને નમસ્કાર કરે છે, એવા ચમત્કારોથી તો બહુ દૂર જ રહેજો। ઘણા આજના સમયમાં બધા ચમત્કારીઓ બાબા બહુ થઈ ગયા, બહુ બધા દરબારો ભરાતા હોય છે, ઘણા બધા દરબાર છે, એ દુઃખ દૂર તો નહીં થાય, દુઃખ વધી જશે। તો સાવધાન હો,
આપણે જે દિવ્ય પરંપરા, જે શ્રી મહાપ્રભુજીની જે આ પરંપરા જે આ ચાલી રહી છે, અને એ શ્રી મહાપ્રભુજી પણ વિષ્ણુ સ્વામી સંપ્રદાયની પરંપરામાં, વિષ્ણુ સ્વામી સંપ્રદાય જે નિર્ગુણ ભક્તિની જ્યાં વાત કરી, એ ગાદી ઉપર આપ બિરાજ્યા છે. અને એ વિષ્ણુ સ્વામી સુખદેવજીના સહપાઠી, ધ્યાન આપજો આ વાત, આપણે જે પરંપરામાં છે આપણને ખબર હોવી જોઈએ. વ્યાસજીના પુત્ર તો છે શ્રી સુખદેવજી, સાથે એમના શિષ્ય પણ છે સુખદેવ, અને સુખદેવજીના જ સહપાઠી વિષ્ણુ સ્વામી, અને વ્યાસજીએ બંનેને શ્રીમદ ભાગવતનું અધ્યયન કરાવ્યું, અને પછી એ ભાગવતનો પ્રચાર સુખદેવજીએ ઉત્તર ભારતમાં કર્યો, અને દક્ષિણ ભારતમાં વિષ્ણુ સ્વામીએ ભાગવત ધર્મનો પ્રચાર કર્યો. અને એ જ વિષ્ણુ સ્વામીની ગાદીમાં અંતિમ આચાર્ય 700માં આચાર્ય બિલ મંગલાચાર્ય, અને એ ગાદીમાં શ્રી આચાર્ય મહાપ્રભુજી આચાર્ય તરીકે આપનું ગાદી તિલક થયું, અને એ પરંપરાનો નિર્વાહ આપણે કરી રહ્યા છીએ. આ કેવળ 500 વર્ષ કે કેટલો 2500 વર્ષો પુરાની આપણી આ પરંપરા છે. આ કોઈ 500-200 વર્ષ જૂનો કોઈ બતાવેલો માર્ગ નથી. આ 1000 વર્ષ પુરાની આ પ્રાચીન પરંપરાનો આપણે નિર્વાહ કરીએ છીએ, જે વલ્લભ પુષ્ટિ સંપ્રદાયમાં જે દીક્ષિત થાય છે વૈષ્ણવ. તો ત્રીજો અવરોધ જે છે, સંદિગ્ધ મંત્ર. જો ગુરુ પરંપરા દ્વારા આપણને દીક્ષા ન મળી હોય તો પછી આ કથા ફલીભૂત નથી થતી. પાંચમું બતાવ્યું અવૈષ્ણવ દેશ, એટલે અવૈષ્ણવ સ્થાન, જ્યાં વૈષ્ણવ નો હોય, સત્સંગ ન હોય, વૈષ્ણવ નો સંગ ન હોય, એવા સ્થાનમાં નિવાસ કરવાથી કેવળ લોભના ચલતે, તો પછી એના માટે પણ કથા ફલીભૂત નથી થતી. છઠું બતાવ્યું કુપાત્રને ભોજન કરાવેલું શ્રાદ્ધ, જે શ્રાદ્ધમાં આપણે ભોજન કરાવીએ ને બ્રાહ્મણને, અને જો એ કુપાત્ર હોય, પાત્ર ન હોય, તેવા કુપાત્રને શ્રાદ્ધમાં કરાવેલું ભોજન, એવા કૃત્યના લીધે પણ કથા ફલરૂપ નથી થતી. એટલે કોઈ પણ બ્રાહ્મણને પણ આપણે બોલાવીએ જ્યારે ભોજનનો સમય શ્રાદ્ધમાં હોય કે પછી કોઈ પણ અનુષ્ઠાન આદિ કરતા હોઈએ, તો પછી એ શ્રોત્રિય છીએ, એ કર્મનિષ્ઠ છે કે નહીં, એ વાતની પરખ કરીને પછી દાન આદિ કરવું જોઈએ. સાતમું બતાવ્યું કે અશ્રોત્રિયને કરેલું દાન, જે બ્રહ્મનિષ્ઠ નથી એવાને કરેલું દાન, એના લીધે કથા ફલીભૂત નથી થતી. અને આઠમો અવરોધ જે બતાવ્યો, અનાચાર યુક્ત કુલ, એટલે જે ઘરમાં સદાચાર નથી, આચાર વિચારનું ધ્યાન નથી, મેળ મર્યાદા, એટલે આપણા સંપ્રદાયમાં અપરસ વિશેષ એક શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો કે ઘરમાં શુદ્ધતા હોય, સાવધાની હોય, આચાર વિચારનું ધ્યાન હોય, અને જો અનાચારી હોય તો પછી કથા ફલીભૂત નથી થતી. તો 8 અવરોધ બતાવ્યા. તો સાવધાની સાથે કથાનું શ્રવણ કરો. ભાગવત કથાના માધ્યમથી ધંધુકારીનો ઉદ્ધાર થયો. આખો આનો આધ્યાત્મિક ભાવ પણ આચાર્યો બતાવે છે કે તુંગભદ્રા એટલે કલ્યાણ કરવાવાળું, તુંગભદ્રા નદીના કિનારે એક નગર, એટલે કે કલ્યાણ કરવાવાળું આ શરીર એ નગર છે. એ નગરમાં કોણ રહે છે કે આત્મદેવ નામનો જીવ, એટલે કે આમાં આત્મદેવ નામનો જીવ રહે છે આ નગરમાં. ધુંધુલી એટલે કે બુદ્ધિ, આપણી બુદ્ધિ કેવી છે, ધુંધુલી કેવી હતી, સુંદર છે પર સ્વાર્થી છે. તો આપણે આત્મદેવ બનવાનું છે. જો આત્મા મે દીપ્તિમાન હો ઉસે આત્મદેવ કહા જાતા હૈ, જે આત્માને ઘાત તરફ લઈ જાય એ આત્મઘાતી જીવ. તો આ કથાનું મહાત્મનું વર્ણન સનત કુમારોએ કર્યું કે ધંધુકારી જેવો અધમ જીવ પણ ભાગવતના માધ્યમથી એનો ઉદ્ધાર થયો. ધંધુકારીની કથા પછી આને વિધિ વિધાનનું વર્ણન મહાત્મ અંતર્ગત કરવામાં આવ્યું છે.
ગુરુ કેવા હોજીએ, કો કયા વક્તા પાસેથી કથા સાંભળવી જોઈએ, એ વક્તાના લક્ષણ બતાવ્યા કે વિરક્ત હોય, વિપ્ર હોય, વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત, વેદશાસ્ત્રોનો અધ્યયન એને કરેલું હોય, ભાગવતના તત્વોને સમજાવવા માટે સરળતાથી શ્રોતા સમજી શકે, ધીરે બોલે, અમુક અમુક પ્રસંગોમાં દ્રષ્ટાંત આપીને સમજાવે, અને સર્વોત્તમ મુખ્ય વસ્તુ કે વૈષ્ણવ, અવૈષ્ણવના મુખથી કથા ન સાંભળવી જોઈએ. તો વિધિ વિધાનની ચર્ચા કરી, કથાના માધ્યમથી નારદજી ખૂબ પ્રસન્ન થયા અને સનતકુમારોનું અભિવાદન કર્યું. નારદજી કહેવા લાગ્યા પોતાના ગદગદિત કંઠથી, શ્રવણમ સર્વધર્મેભ્યો વરમ મન્યે તપોધના વૈકુંઠસ્થ યથ કૃષ્ણ શ્રવણાદસ્ય લભ્યતે. નારદજી કથાનું શ્રવણ કરીને કહી રહ્યા છે કે આ શ્રવણ ભક્તિ એ સર્વોત્તમ છે, કારણ કે શ્રવણમાં દરેક જીવનો અધિકાર છે અને શ્રવણ દ્વારા જ સરળતાથી ભગવાનની પ્રાપ્તિ થાય છે. જો આ નારદજી ભક્તિનું કાર્ય જ્યારે પ્રારંભ કરી રહ્યા હતા ત્યારે સૌથી પહેલા સનતકુમારોનો સંગમ થયો, સનતકુમારોના દર્શન થયા, અને જ્યારે કથા પૂરી થઈ ત્યારે એ જ સભામાં સાક્ષાત વ્યાસ નંદન શ્રી સુખદેવજી મહારાજે સભામાં પ્રગટ થઈ ગયા. તો પહેલા તો સનતકુમારો ભક્તિનું કાર્ય કરતા હતા એટલે સૌથી પહેલા સનતકુમારો મળ્યા, ના અંતમાં શ્રી સુખદેવજી મહારાજના દર્શન થઈ ગયા. અને હવે શ્રી સુખદેવજી ત્યાં એ સભામાં પ્રગટ થઈને પોતાની જ્ઞાન ભક્તિ વૈરાગ્ય ત્રિવેણી યુક્ત વાણીથી કહેવા લાગ્યા, શ્રીમદભાગવતં પુરાણ તિલકં યદ વૈષ્ણવાનાં ધનું યસ્મિન પારમહંસમેવ મમલં જ્ઞાનં પરમ ગીયતે યત્ર જ્ઞાન વિરાગ ભક્તિ સહિતં નૈષ્કર્મ્યમાવિષ્કૃતં તચ્છૃણવન પ્રફટન વિચારણ પરો ભક્ત્યા વિમુચ્યે નરઃ. સુખદેવજી કહી રહ્યા છે કે આ ભાગવત સર્વ પુરાણોમાં શ્રેષ્ઠ છે, પુરાણ તિલકમ, કે આ પુરાણોનું તિલક છે અને વૈષ્ણવોનું તો આ સાચું ધન છે. ભાગવતમાં પરમહંસોના જ્ઞાનનું વર્ણન કરવામાં આવ્યું છે, ધર્મનું વર્ણન કરવામાં આવ્યું છે. આ ભાગવત ભક્તિ જ્ઞાન વૈરાગ્ય સહિત નિષ્કામ કર્મ પ્રગટ આ ભાગવતમાં કરવામાં આવ્યું છે. એટલે સુખદેવજી કહે છે કે નિયમિત પૂર્વક અર્થનો વિચાર કરીને આ ભાગવતનું શ્રવણ કરવું જોઈએ, અને એ ભાગવત શ્રવણથી જ ભક્તિની પ્રાપ્તિ થશે અને ભક્તિ દ્વારા જ જીવ મુક્ત બનશે. અને આ ભાગવત આ ફલ કૈલાશ સ્વર્ગ વૈકુંઠમાં પણ નથી, મુહુ રહો રસિકા ભૂવિ ભાવુકા, આ ફલ તો ભૂવિ આ ધરા પર જ ઉપલબ્ધ છે. આપણું આ ભારત શ્રેષ્ઠ છે, હમારા યે ભારત મહાન હૈ, ક્યો? ક્યોંકિ યે ભારત મેં ભાગવત હૈ, અને એનું શ્રવણ કરવા માટે દેવતાઓ પણ વારંવાર આ ભારતની યાત્રા કરવા માટે આવે છે. તો કે આ ભૂમિ પર જ ઉપલબ્ધ છે, એટલે રસિકજનો સાથે મળીને આનું નિરંતર પાન કરતા રહો. સુખદેવજીએ પોતાના આ પ્રકારથી મનના ભાવ પ્રગટ કર્યા અને એ જ સમયે એ જ સભામાં પ્રહલાદ બલિ ઉદ્ધવ અર્જુન આદિ પાર્ષદો સાથે ભગવાન ચતુર્ભુજ સ્વરૂપથી પ્રગટ થઈ ગયા, અને પ્રગટ થઈને ભગવાને વરદાન આપ્યું કે જ્યાં જ્યાં મારી નિષ્કામ ભાવથી ભગવદ્ કથા થશે એ કથામાં હું મારા પાર્ષદો સાથે અવશ્ય પ્રગટ થઈશ. ભગવાને આશીર્વાદ આપ્યા, વરદાન આપ્યું. જેવું કહેવાય છે કે રામાયણની કથા હોય તો ત્યાં હનુમાનજી પધારે, મહાભારતની કથા હોય તો અશ્વત્થામા આવે,
અને ભાગવતની કથા હોય તો ભક્ત અને ભગવાન બંને ત્યાં પ્રગટ થાય છે, બંને આવે છે. તો એસી સબકો કૃતાર્થ કરને વાલી યહ શ્રીમદ ભાગવત કથા. શ્રી સુખદેવજી મહારાજે જ્યારે ભગવાન તિરોહિત થયા એટલે આપે ભગવાને જ્યારે પોતાની લીલા સમેટી લીધી, એના પછી જ્યારે કલયુગનો પ્રારંભ થયો અને કલયુગના 30મા વર્ષમાં ભાદ્ર પક્ષ શુક્લ નવમીથી પૂર્ણિમા પર્યંત સુખદેવજીએ પરીક્ષિતજીને કથા સંભળાવી છે. પરીક્ષિતજીના શ્રવણ પછી કલયુગના 200મા વર્ષમાં ગૌકર્ણજીએ અષાઢ માસમાં 9મીથી પૂર્ણિમા સુધી ધંધુકારી માટે કથા કરી, કથાનું વાંચન કર્યું અને એના પછી 30 વર્ષ પછી સનતકુમારોએ નારદજીને કાર્તિક શુક્લ 9મીથી પૂર્ણિમા સુધી કથાનું શ્રવણ નારદજીને કરાવ્યું છે. આ પ્રકાર સૂતજી કથાનો વિસ્તાર કરતા કહી રહ્યા છે કે અસારે સંસારે વિષય વિષસંગા કુલધિય ક્ષણાર્ધમ ક્ષેમાર્થમ પીબત શુક ગાથા તુલસુધામ. ક્યાં અસાર રૂપી સંસારમાં સુકામ તૃપ્ત જીવો ભક્તો તમે તમારા મનને લગાવી રહ્યા છો કે આ ભાગવત કૃતાર્થ કરવા વાળી છે, નિરંતર શ્રીમદ ભાગવતનું સેવન કરો. તો આ રીતે 6 અધ્યાયમાં ભાગવતનું મહાત્મ્ય, એનું વિધિ વિધાન, કથા ક્યાં કરવી જોઈએ કે વને વાપી તીર્થે વાપી કયા સ્થાનમાં કરવી જોઈએ એનું વર્ણન કરવામાં આવ્યું અને